गुड मॉर्निंग स्टूडेंट्स, वेलकम टू अनदर वीडियो ऑफ डिग्री मैकेनिकल इंजीनियरिंग सेवेंथ सेमेस्टर। अवर सब्जेक्ट इज ऑपरेशन रिसर्च। लास्ट लेक्चर में आप जो गया था कि ड्युअलिटी शू है, बराबर। ड्युअलिटी क्या कहवाई? ड्युअलिटी एट शू थे कि आप कोई भी प्रॉब्लम हो लीनियर प्रोग्रामिंग एने जो बे रीत है। बे रीत में आप कई रीते जी सकी? आप जो गया था ड्युअलिटी में, बराबर। हवे एमां बे टाइप प्रॉब्लम्स आवे, प्राइमल प्रॉब्लम आवे अने ड्यूअल प्रॉब्लम आवे। ने पछी आपणे सोल्यूशन जो जोईए तो प्राइमल माने ड्यूअल आपणने सोल्यूशन सेम टाइपना ज मळे, बराबर। हती पछी आपणे जोई गया था अमुक एक्जाम्पल्स ड्युअलिटी उपरना, जेमां आपणे शुं कर्युं हतुं, प्राइमल प्रॉब्लम ने आपणे ड्यूअल प्रॉब्लम में कन्वर्ट कर्या हता, बराबर। तो एनुं कन्वर्जन कई थाय एना माटे आपणे कन्वर्जन ने समझवा माटे आपणे रिलेशन जो गया था प्राइमल और ड्यूअल वच्चे रिलेशनशीप शू कि आप मिनिमाइजिंग प्रॉब्लम है तो शू जा कन्वर्ट थी जावा मेक्सिमाइजिंग प्रॉब्लम में। बीजू जो आप कंस्ट्रेन रो है राइट हेन्ड साइड की, ये शू थी जाए? आप ऑब्जेक्टिव फंक्शन थी जाए ड्यूअल प्रॉब्लम। आप ऑब्जेक्टिव फंक्शन है प्राइमल प्रॉब्लम ये थी जाए अपना कंस्ट्रेन राइट हेन्ड साइड, बराबर। बीजू कि अपना कंस्ट्रेन की जो इक्वलिटी है इनइक्वलिटी ये शू थी जैसे इनवर्ट एट ऑपोजिट थी जैसे, मतलब कि जो ग्रेटर देन और इक्वल टू साइन हे तो शू थी जानी लेस देन और इक्वल टू साइन में कन्वर्ट थी जैसे, बराबर। पची अपना जो सब्जेक्ट टू कंस्ट्रेन बनावा है ड्यूअल प्रॉब्लम में ये बनवाना है अपनी रो में कंस्ट्रेन ऑफ प्राइमल प्रॉब्लम्स में, कि आनी जो रो है थ्री फोर ये शू थी जैसे अँ कॉलम में आई जैसे, नवा वेरिएबल्स आई जैसे डबल्यू वन और डबल्यू टू। समझ पड़ी गई? एना पछी आपणे जोई गया था कि प्राइमल और ड्यूअल वच्चे जो लॉजिक शू है कंस्ट्रक्शन में, एना माटे आपणे बधा पॉइंट्स जोई गया था कि नंबर ऑफ कंस्ट्रेन इन प्राइमल इज इक्वल टू नंबर ऑफ ड्यूअल वेरिएबल्स, कि आपणे जेटला कंस्ट्रेन इक्वेशन हो प्राइमल प्रॉब्लम में एटला ज आपणे वेरिएबल्स मळे ड्यूअल प्रॉब्लम्स में, बराबर। ने प्राइमल प्रॉब्लम जो मेक्सिमाइजिंग हो तो शू थी जाए ड्यूअल प्रॉब्लम में मिनिमाइजिंग नो थी जावानो। जो प्राइमल प्रॉब्लम में इनइक्वलिटी है ग्रेटर देन और इक्वल टू नहीं हो तो ड्यूअल प्रॉब्लम में शू थी जावानी लेस देन और इक्वल टू थी जावानी। प्रॉफिट कोएफिशिएंट ऑफ प्राइमल प्रॉब्लम अपीयर ऑन राइट हैंड साइड ऑफ द ड्यूअल प्रॉब्लम, कि आपड़ा जो कोएफिशिएंट था ऑब्जेक्टिव फंक्शन ना ये आपड़ा ड्यूअल प्रॉब्लम में राइट हैंड साइड बाजू आवशे। ने प्राइमल ना जे रोस छे ये शू थी जावाना ड्यूअल ना कॉलम्स थी जावाना। ने प्राइमल ना ने ड्यूअल ना बधुना जे वेरिएबल्स छे ते क्या आवाना? नॉन नेगेटिव आवाना, ये आपणे लास्ट लेक्चर में जोई गया था। पछी आपणे अमुक एक्जाम्पल जोई गया था कि जेमां आपणे प्राइमल प्रॉब्लम में शू कर्युं हतुं ड्यूअल प्रॉब्लम में एनो कन्वर्जन कर्युं हतुं, एना बे एक्जाम्पल्स आपणे जोई गया था। हवे आपणे आ लेक्चर में जोवानुं छे कम्पेरिजन ऑफ प्राइमल अने ड्यूअल सोल्यूशन। चलो शू आप्युं हतुं प्राइमल प्रॉब्लम के मैक्सिमाइज जेड इक्वल टू फोर एक्स वन प्लस थ्री एक्स टू, बराबर। मैक्सिमाइज प्रॉब्लम आप जेड इक्वल टू फोर एक्स वन प्लस थ्री एक्स टू, सब्जेक्ट टू कंस्ट्रेन टू एक्स वन प्लस एक्स टू लेस देन और इक्वल टू सेवंटी टू ने एक्स वन प्लस एक्स टू एक्स टू लेस देन और इक्वल टू फोर्टी एट। हम आोल्यूशन आप सीम्प्लिफाइड मेथड की आगे एक्जाम्पल नंबर सिक्सटीन में जो गया था ये तब क्रॉस वेरिफिकेशन कर लीजिए। हाँ सोल्यूशन चालू करिए, पहला शू करूँ आप आज प्राइमल प्रॉब्लम आप शू करना है ड्यूअल प्रॉब्लम में कन्वर्ट करवाना है। तो ड्यूअल प्रॉब्लम शू थी जानू ऑब्जेक्टिव फंक्शन थी जैसे मिनिमाइज मेक्सिमाइजिंग ऊंधु जेड इक्वल टू सेवंटी टू डबल्यू वन प्लस फोर्टी एट डबल्यू टू, बराबर। जे आप राइट हेन्ड साइड तू कॉन्स्टंट वे शू जानू ऑब्जेक्टिव फंक्शन में दिखाशे सेवंटी टू डबल्यू वन प्लस फोर्टी एट डबल्यू टू, ने जो कंस्टंट रो था कॉलम में कन्वर्ट करो ए शू मैं सब्जेक्ट टू कंस्टंट ड्युअलिटी मैं टू डबल्यू वन प्लस डबल्यू टू लेस देन इक्वल टू शू थी जानू ग्रेटर देन और इक्वल टू फोर, ने डबल्यू वन प्लस टू डबल्यू टू ग्रेटर देन और इक्वल टू थ्री, बराबर। समझ पड़ गई? ड्युअल प्रॉब्लम मिली गई अपन ने। हम आप ड्युअल प्रॉब्लम सोल्यूशन करवा है तो आप स्टैंडर्ड फॉर्म में लखीए तो मिनिमाइज झेड इक्वल टू सेवंटी टू डबल्यू वन फोर्टी एट डबल्यू टू जीरो एस वन जीरो एस टू एम ए वन और एम ए टू, बी के मेथड थी आपणे आने सोल्व करशुं, बराबर।
ને ના કન્સ્ટન્ટ ઇક્વેશન શું થઈ જશે 2W1 + W2 + A1 - S1 = 4 સેમ રીતે W1 + 2W2 A2 - S2 = 3 હવે આપણે અહીંયા જોયો તો બે ઇક્વેશન છે અને છ વેરિયેબલ્સ છે તો શું કરશું આપણે ઇનિશિયલ સોલ્યુશન માટે આપણે W1 W2 S1 અને S2 બધાની વેલ્યુ શું લઈ લેશું 0 તો એમાંથી આપણને A1 ની વેલ્યુ મળશે 4 અને A2 ની વેલ્યુ મળશે 3 બરાબર હવે આપણને જે ઉપરની બધી વેલ્યુઝ મળી ને જે આપણે મેટ્રિક્સ જનરેટર એના પરથી આપણે ટેબલ બનાવશું ઇનિશિયલ ટેબલ આ ફોર્મમાં ઇનિશિયલ ટેબલ આવશે આપણું બરાબર જેમાં CJ ની વેલ્યુ કેટલી આવશે 72 48 00 mm બરાબર ને C ની વેલ્યુ આવશે mm B ની વેલ્યુ આવશે A1 A2 XB ની વેલ્યુ આવશે 4 3 ને આપણને બોડી મેટ્રિક્સ મળી જશે 2 1 1 2 આઈડેન્ટિટી મેટ્રિક્સ મળશે -1 0 0 -1 ને આપણા જે આર્ટિફિશિયલ વેરિયેબલ નો મેટ્રિક્સ શું મળશે 1 0 0 1 બરાબર હવે આ બધી વેલ્યુઝ માટે આપણે શું કરીએ z ની વેલ્યુ ફાઉન્ડ આઉટ કરીએ તો z ની વેલ્યુ કઈ તો ગોતાશે c ઇન્ટુ xb નો સમેશન તો શું થઈ જવાનું 4m + 3m કેટલું આવશે 7m બરાબર સેમ રીતે 2m + 1m 3m અહીંયા શું આવવાનું m + 2m 3m -m -m m અને m બધા માટે વેલ્યુઝ મળી ગઈ બરાબર છે હવે શું ગોતાવવાનું છે આપણે c - z તો c - z કઈ રીતે ગોતાવવાનું તો 72 - 3m 72 - 3m મળ્યું 48 - 3m m અને m સમજ પડી ગઈ c - z કેવી રીતે મળ્યું તો હવે આ ટેબલનું આપણે સોલ્યુશન જોઈએ કે ટેબલમાં શું સોલ્યુશન જોવા મળે છે કે W2 કોલમ છે એમાં હાઈએસ્ટ નેગેટિવ વેલ્યુ છે 48 - 3m બરાબર સો એને શું કહેવાશે આપણે p કોલમ કહેવાશે આ શું થઈ ગયું આપણું p કોલમ થઈ ગયું પછી આપણે શું ગોતાવવાનું છે થીટા 1 અને થીટા 2 કેવી રીતે મળશે તો 4/1 કેટલું આવ્યું 4 અને 3/2 કેટલું આવશે 1/4 તો મિનિમમ પોઝિટિવ વેલ્યુ કઈ આવી આપણે રો નંબર 2 માં આવી તો એને કહેવાશે કી રો એમાં આપણને એલિમેન્ટ મળશે કી એલિમેન્ટ નંબર 2 બરાબર હોત પડી ચલો ને એમાં શું ખબર છે આપણને કે W2 રિપ્લેસસ A1 આપણે A1 કોલમ ને શું કરવાનું હવે A2 કોલમ રિપ્લેસ થઈ જવાનું છે W2 સાથે તો આપણે ન્યુ વેલ્યુઝ ગોતીને ટેબલ બનાવીએ શું થઈ જવાનું ટેબલમાં ન્યુ વેલ્યુ કઈ આવશે આપણી આપણા રો A2 વાળા રો માં આવશે બરાબર તો નવી વેલ્યુ 48 W/2 W2 3/2 3/2 એટલે શું થાય કે આપણો જે એલિમેન્ટ છે ડિવાઇડેડ બાય એનો કી એલિમેન્ટ અને આપણને મળે 3/2 1/2 1 0 -1/2 0 અને 1/2 હવે આ બધા એલિમેન્ટને યુઝ કરીને આપણે શું કરવાનું છે આ નવી વેલ્યુ નવી રો બનાવવાની છે અપરવાળી એની વેલ્યુ શું મળશે આપણને 5/2 3/2 0 - 1 1/2 1 - 1/2 હવે આપણે આ રો ની વેલ્યુઝ કેવી રીતે મળી આપણે પાછળના એક્ઝામ્પલ્સમાં જોઈ ગયા છે બરાબર હવે આપણે આના માટે ગોતવાનું છે z ની વેલ્યુ બરાબર z ની વેલ્યુ અહીંયા શું આવશે 48 × 3/2 કેટલું આવશે 48 × 3/2 એટલે 72 બરાબર અહીંયા આવશે 72 + 5/2m સેમ રીતે આ બ્રેકેટ માટે શું મળશે 3m/2 + 24 અહીંયા મળશે 48 - m m/2 - 24 m અને 24 - m/2 સમેશન કોણ છે આપણે c ઇન્ટુ xb નો એટલે આપણને મળશે z ની વેલ્યુ હવે આપણે ગોતવાનું છે c - z ની વેલ્યુ શું આવશે 48 - 3/2 m 0 m 24 - m/2 3m/2 - 24 હવે આમાં આપણે જોઈએ તો નેગેટિવ વેલ્યુ કઈ છે હાઈએસ્ટ નેગેટિવ વેલ્યુ તો 48 - 3m/2
टू ये अपनी हाईएस्ट नेगेटिव वैल्यू है એટલે એને શું કહેવાશે કી કોલમ કી કોલમ મળી ગઈ પછી આપણે શું ગોતવાનું થીટા 1 અને થીટા 2 કેતે મળશે xb ડિવાઇડેડ બાય કી એલિમેન્ટ ઓફ કી રો તો 5/2 ડિવાઇડેડ બાય 3/2 કેટલું આવશે 5/3 સેમ રીતે 3/2 ડિવાઇડેડ બાય 1/2 કેટલું આવશે 3 હવે આમાં જે સ્મોલેસ્ટ પોઝિટિવ વેલ્યુ છે એને શું લેવામાં આવશે કી રો એમાંથી આપણને મળશે કી એલિમેન્ટ 3/2 હવે પડી આપણે કી એલિમેન્ટ કઈ રીતે ગોઈશું હવે ટેબલનું સોલ્યુશન જોઈ જાય તો ટેબલમાં આપણે શું કન્ક્લુઝન મળે છે કે w1 કોલમમાં હાઈએસ્ટ નેગેટિવ વેલ્યુ છે એટલે એને શું કહેવાશે કી કોલમ ને 5/3 થીટા 1 ની વેલ્યુ છે મિનિમમ છે એટલે એને કહેવાશે કી રો બરાબર ને મારે કી એલિમેન્ટ શું મળશે આપણને 3/2 w1 રિપ્લેસસ a1 હવે આ કન્ડિશન ઉપર આપણે નવું ટેબલ બનાવીએ શું મળશે ટેબલ સીની વેલ્યુ ચેન્જ થઈ જવાની 7248 ને w1 છે તે શું થવાનું રિપ્લેસિંગ વેલ્યુ છે એટલે w1 રિપ્લેસ થઈ જશે a1 સાથે હવે નવું ટેબલ મળી ગયું હવે આનામાં આપણે શું કરવાનું છે z ની વેલ્યુ કેલ્ક્યુલેટ કરવાની છે તો z ની વેલ્યુ શું આવે સમેશન ઓફ c ઇનટુ xb તો 72 ઇનટુ 5/3 પ્લસ 48 ઇનટુ 2/3 કેટલું મળશે 152 सेम रीते z ની વેલ્યુ w1 માટે શું મળવાની 72 ઇનટુ 1 અને 72 w2 માટે શું થવાની 48 ઇનટુ 1 48 -32 -8 32 અને 8 બરાબર પછી આપણે ગોતવાનું છે c - z ની વેલ્યુ તો c - z ની વેલ્યુ શું આવશે 0 0 32 8 m -32 ને m -8 હવે આમાં જે ટેબલ મળ્યું આપણને એમાં c માઇનસ z ની વેલ્યુ 0 કા પછી 0 કરતા વધારે છે મતલબ કે આપણને સોલ્યુશન મળી ગયું છે બરાબર જો ઓલ c માઇનસ z આર ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0 એટલે કે શું કહેવાય કે આપણી પાસે ઓપ્ટિમલ સોલ્યુશન મળી ગયો છે જ્યારે z ઇક્વલ ટુ 152 છે w1 ની વેલ્યુ કેટલી છે 5/3 w2 ની વેલ્યુ કેટલી છે 2/3 ચેક કરી લઈએ z ની વેલ્યુ શું છે 72 W1 plus 48 W2 તો શું થવાનું 72 into 5/3 plus 48 into 2/3 કેટલું મળશે 152 બરાબર હવે આપણે જે એક્ઝામ્પલ નંબર 16 જોઈ ગયા પ્રાઇમર સોલ્યુશનનું એના સાથે આ રિઝલ્ટ ચેક કરી લો બંધુનો આન્સર શું આવવાનો છે સેમ જ આવવાનો છે સમજ પડી ગઈ હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈ જાય પ્રાઇમરમાંથી ડ્યુઅલમાં કન્વર્ઝન માટેનું બરાબર એક્ઝામ્પલ નંબર 2.31 શું કીધું કન્સ્ટ્રક્ટ ધ ડ્યુઅલ ફોર ધ ફોલોઈંગ પ્રાઇમર પ્રોબ્લેમ આપણે જે પ્રાઇમર પ્રોબ્લેમ આપ્યો છે એનું આપણે ડ્યુઅલ બનાવવાનું છે અને આ જે એક્ઝામ્પલ છે તે જીટીમાં પૂછાઈ ગયો હતો મે 2012 માં શું છે એક્ઝામ્પલ મિનિમાઇઝ ઝેડ ઇક્વલ ટુ 5x1 -6x2 +4x3 બરાબર સબ્જેક્ટ ટુ કન્સ્ટ્રેન્ટ બહુ બધા કન્સ્ટ્રેન્ટ આપ્યા છે આપણે પાંચ કન્સ્ટ્રેન્ટ છે 3x1 +4x2 +6x3 ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 9 x1 +3x2 +2x3 ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 5 7x1 -2x2 -x3 લેસ ધેન ઓર ઇક્વલ ટુ 10 x1 -2x2 4+4x3 greater than or equal to 4 2x1 +5x2 -3x3 equal to 3 જ્યારે આપણે x1 x2 અને x3 ની વેલ્યુ કહી છે greater than or equal to 0 છે મતલબ કે નોન નેગેટિવ કન્ડિશન આપી છે તો હવે આપણે આનું શું બનાવવાનું છે ડ્યુઅલ બનાવવાનું છે તો ડ્યુઅલ માટે આપણે શું કરવું પડશે આપણે પહેલા આપણે ફંક્શન ગોતવું પડશે એનું બરાબર ઓબ્જેક્ટિવ ફંક્શન શું આવશે આપણું જે રાઈટ હેન્ડ સાઈડ છે પ્રાઇમર પ્રોબ્લેમનું એ શું બની જવાનું આપણા ઓબ્જેક્ટિવ ફંક્શનમાં બની જવાના તો ડ્યુઅલ શું થઈ જશે આપણું મેક્સિમાઇઝિંગનું થઈ જશે કેમ કે પ્રાઇમર શું હતું મિનિમાઇઝિંગનું હતું ઝેડ ઇક્વલ ટુ શું થઈ જવાનું 9W1 +5W2 -10W3 +4W4 +3W5 આ માઇનસ કેમ આવ્યું સાઇન કઈ છે લેસ ધેન ઓર ઇક્વલ ટુ ની હતી ને
અને એનું શું કરવું પડશે આપણે કમાઈ કરશું એટલે ફેર વેલ્યુ ઇક્વલ ટુ માં કન્વર્ટ થઈ જશે. સમજ પડી ગઈ? ચલો નેક્સ્ટ વન. હવે આપણે ગોતવાના છે એના કન્સ્ટ્રેન. તો કન્સ્ટ્રેન કઈ રીતે મળશે? તો કન્સ્ટ્રેન ખાલી ત્રણ ઇક્વેશન જ મળશે, કેમ કે કેટલા વેરિયેબલ્સ છે? એક્સ વન, એક્સ ટુ અને એક્સ થ્રી. તો શું ઇક્વેશન મળવાનું કન્સ્ટ્રેનનો? થ્રી ડબલ્યુ વન પ્લસ ડબલ્યુ ટુ માઇનસ સેવન ડબલ્યુ થ્રી પ્લસ ડબલ્યુ ફોર પ્લસ ટુ ડબલ્યુ ફાઈવ લેસ ધેન ઓર ઇક્વલ ટુ ફાઈવ. બરાબર. હવે આ ઇક્વેશન કઈ રીતે મળ્યો? તો આ ઇક્વેશન આપણને મળશે કે આપણી જે કોલમ છે, કોની કોલમ? તો આપણા એક્સ વન ના વેરિયેબલ ની કોલમ. એમાંથી આપણને મળશે ફર્સ્ટ કન્સ્ટ્રેન્ટ. એમાં જે આપણું આ જે સાઇન ચેન્જ હતી ને, એને શું કહીએ? આપણે સાઇન ચેન્જ કરે બધી બાજુ માઇનસ ડી મલ્ટીપ્લાય થવું કરવું પડે, એટલે અહીંયા આવી ગયું આપણે માઇનસ સેવન ડબલ્યુ થ્રી આવ્યું. કારણ કે આ સાઇન શું થઈ જશે? માઇનસ સેવન થઈ જશે. હવે આપણી જે સેકન્ડ કોલમ છે, એમાં જે આપણને મળશે આપણો સેકન્ડ કન્સ્ટ્રેન્ટ, જેનો કોફિશન શું આવશે? ફોર થ્રી માઇનસ ઓફ માઇનસ પ્લસ ટુ માઇનસ ટુ અને ફાઈવ. ને જે થર્ડ કોલમ છે મારે શું બનશે? આપણો થર્ડ કન્સ્ટ્રેન્ટ બનશે સિક્સ ટુ વન ફોર માઇનસ થ્રી. બરાબર. તો કન્સ્ટ્રેન્ટના ઇક્વેશન આપણે જોઈ જાય, શું આવશે કન્સ્ટ્રેન્ટના ઇક્વેશન? થ્રી ડબલ્યુ વન પ્લસ ડબલ્યુ ટુ માઇનસ સેવન ડબલ્યુ થ્રી પ્લસ ફોર ડબલ્યુ ફોર પ્લસ ટુ ડબલ્યુ ફાઈવ લેસ ધેન ઓર ઇક્વલ ટુ ફાઈવ. અને આપણો જે ફાઈવ છે તો શું છે? આપણા પ્રાઇમરના ઓબ્જેક્ટિવ ફંક્શનના એક્સ વનનો કોફિશિયન્ટ. સેમ રીતે ફોર ડબલ્યુ વન પ્લસ થ્રી ડબલ્યુ ટુ પ્લસ ટુ ડબલ્યુ થ્રી માઇનસ ટુ ફોર ડબલ્યુ ફોર પ્લસ ફાઈવ ડબલ્યુ ફાઈવ લેસ ધેન ઓર ઇક્વલ ટુ માઇનસ સિક્સ. ને સેમ રીતે આપણને થર્ડ ઇક્વેશન મળી જશે. આ હતું આપણા પ્રાઇમરનો અને ડ્યુઅલના પ્રોબ્લેમ, કે પ્રાઇમરમાંથી ડ્યુઅલ પ્રોબ્લેમ કેવી રીતે ફાઇન્ડ આઉટ કરવાના અને પછી એનું સોલ્યુશન કેવી રીતે કરવાનું. હવે આ સબ્જેક્ટ, આ જે ચેપ્ટરમાં લેક્ચર કરી ગયા આપણે પ્રાઇમલ ને ડ્યુઅલિટીનો, એમાં કઈ બી ડાઉટ હોય કે કઈ બી પ્રોબ્લેમ હોય, કોઈ બી વસ્તુની સમજાય તો મને કોન્ટેક્ટ કરો. અને આ લેક્ચર સાથે આપણું આ ચેપ્ટર કમ્પ્લીટ થાય, ચેપ્ટર નંબર ટુ લિનિયર પ્રોગ્રામિંગ. હવે આવતા લેક્ચરમાં આપણે નેક્સ્ટ ચેપ્ટર ચાલુ કરશું આપણું. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.